જય શ્રી કૃષ્ણ મિત્રો, આપણે જોયું કે વિદ્યાર્થીઓ છે એ પોતે ગાંધીનગરની ચારે બાજુ જે કાંઈ રસ્તા જોવા કેવા મળ્યા છે, એની વ્યવસ્થા કેવી છે, ગ્રીનરી કેવી છે, બધું એમાં જોતા આગળ જતા બસમાં અને સીધી એની બસ છે એ ચ રોડ પર ત્યાં આવી પહોંચી. હવે ત્યાં આવે એટલે સીધું જ એમણે જોયું. શું જોયું? તો કે વિધાનસભા ગૃહ. એ લોકોની બસ ત્યાં જ આવીને ઊભી રહી. તો સ્વાભાવિક છે, પહેલી વખત કંઈક આપણે વસ્તુ જોઈએ તો આપણને આમ એકદમ આપણે બોલવા જાય તો ઉદ્ગાર નીકળી જાય ને, આપણે આહા રે કેવું સરસ છે એમ કહીએ ને. તો અહીંયા વિદ્યાર્થી મિત્રો પણ એ જોઈને એટલા બધા નવાઈ પામ્યા. તો એ જોઈને કે વાહ કેવું સરસ છે, કેટલું સુંદર છે, કેટલું રમણીય છે. શું? તો કે વિધાનસભા ગૃહ. વિધાનસભા ગૃહનું નામ એ લોકોએ ત્યાં વાંચ્યું તો કે વિધાનસભા ગૃહનું નામ છે વિઠ્ઠલભાઈ પટેલ ભવન. હવે અહીંયા એ લોકો ત્યાં આવી પહોંચ્યા છે. સ્વાભાવિક છે, આપણે કેમ બધા કેમ શિક્ષકો બધા જેટલા વિદ્યાર્થીઓને બધાને બોલાવે કે જુઓ માહિતી આપે કે અહીંયા વિધાનસભા ગૃહ પાસે અમે આવી પહોંચ્યા છે. પરંતુ આ વિધાનસભા ગૃહમાં પહોંચવા માટે આપણે કઈ બાબત જરૂરી છે એ આપણે જોઈએ તો ખાસ કરીને ત્યાં વિધાનસભામાં જવું છે તો તેની પરવાનગી એટલે કે મંજૂરી લેવી પડે છે. આપણને ખબર છે, આપણે પણ જ્યારે પ્રવાસમાં જાય છીએ ત્યારે અગાઉથી એની મંજૂરી આપણે લઈ લઈએ છીએ. કારણ કે ઘણી વખત આપણી તારીખ પણ આપણે પહેરી છે. શું કામ? કે એ દિવસે આપણને પરવાનગી એટલે કે મંજૂરી મળી ન હોય. ત્યાર પછી ત્યાં જાય છે તો એની ગેટ પાસની જરૂર છે. સ્વાભાવિક છે, ત્યાં જાય એટલે પાસ વગર દરવાજામાં જતા જ પાસ વગર જવા દે નહીં. આપણે પાસેથી બધાને કીધું હતું એક પાસ આપી દીધો હતો અને દરેકે સાચા છે, પાસ વગર ત્યાં જવા દે નહીં. ગેટ પાસની જરૂર પડે છે. એટલું જ નહીં, પણ ત્યાં જાવ એટલે તમારી ખાસ કરીને એ મેટલ ડિટેક્ટર દ્વારા તમારી જરૂરી એવી તપાસ કરવામાં આવે છે. સ્વાભાવિક છે કે તમારી પાસે કોઈ એવા સાધન કે કંઈ છે નહીં, બધા સરખા ન હોય, બહારથી જે આવતા હોય તો એની પૂરેપૂરી એવી તપાસ એ કરે છે. એટલું જ નહીં, પણ આ વિધાનસભા ગૃહની સાથે ત્યાં એટલો બધો પોલીસનો બંદોબસ્ત રાખવામાં આવે છે. હવે શા માટે બંદોબસ્ત રાખવામાં આવે છે અને એની મંજૂરી વગર શા માટે જવા નથી દેતા? કારણ કે જ્યારે વિધાનસભા ગૃહની જ્યારે કાર્યવાહી ચાલુ હોય તો આ કાર્યવાહીની અંદર ક્યારે કોઈ અજાણી વ્યક્તિ આવી જાય અથવા કોઈ પણ એવી વ્યક્તિ આવીને એમાં જેને આપણી ભાષામાં કહે ને કે દખલગીરી કરે તો એ આપણને પોસાતું નથી. ક્યારેક આખી એની વ્યવસ્થા છે, એ અર્થવ્યવસ્થા છે, આખી દોડાઈ જાય છે. એટલા માટે ત્યાં પોલીસ બંદોબસ્ત છે અને તેની મંજૂરી વગર ક્યાંય જવા મળતું નથી. હવે અહીંયા બીજી એક વસ્તુ કહી દઉં છું, આના પછીનું જે વિડીયો હશે એની અંદર તો વધુ સમજાવી છે વિધાનસભા વિશે. પરંતુ બીજી એક વાત કહી દઉં કે જ્યારે એ લોકો ત્યાં જાય છે ત્યારે એના શિક્ષકો પણ એને સમજાવે છે. શું સમજાવે છે? કે પહેલા તો ત્યાં જાય એટલે તેની બેઠક વ્યવસ્થા અલગ હશે એવું સમજાવે છે. તો મુલાકાતી જે વિધાનસભાની મુલાકાત લેવા માટે આવ્યા છે તો એની જે ખાસ કરીને બેઠક વ્યવસ્થા કઈ છે તો કે એની બેઠક વ્યવસ્થા છે એ ગેલેરીમાં કરવામાં આવે છે અલગથી, જેથી કરીને ગેલેરીમાં એ લોકો શાંતિથી બેસીને વિધાનસભાની જે કાર્યવાહી છે એ સરસ રીતે જોઈ શકે. ત્યાં પણ ઘણા મિત્રો બધા હોય તો એકબીજા ચર્ચા કરતા હોય, પણ ત્યાં ગયા પછી એકદમ શાંતિ રાખવાનું છે એવું એના ટીચર એને સમજાવે છે, એના શિક્ષક સમજાવે છે. અને એમાંના એકાદ બે વિદ્યાર્થીઓને શાંત રાખવા છતાં એકાદ બે તો ઉતાવળા હોય જ, એને તરત જ ઉતાવળ કરે છે અને એ બોલવા માટે જાય છે ત્યાં તરત જ ત્યાંના જે પોલીસ હોય છે એને રોકે છે. અને ખાસ કરીને એની અંદર જે સુરક્ષા કર્મી જેને કહીએ તેની જે રક્ષા કરવા માટેના તેની સુવ્યવસ્થા જાળવવા માટે થઈને શાંતિ જાળવવા માટે તેને જે વ્યક્તિઓ રાખે છે, સુરક્ષા કર્મી છે એને તરત જ હાથ આમ કરીને એને શાંત કરી દે છે. એટલે મિત્ર છે એ શાંત થઈ જાય છે. ત્યાર પછી એને થોડુંક વિધાનસભામાં ગયા પહેલા એના શિક્ષક બીજું પણ એક માહિતી આપે છે. તો કે કઈ માહિતી આપે છે?